જય શ્રી કૃષ્ણ। આજે હું તમને ઘઉંના લોટની મસાલાવાળી પૂરી શીખવાડું છું। જેના માટે જોઈશે 2 વાડકી ઘઉંનો ઝીણો લોટ, 1 વાડકી ઘઉંનો જાડો લોટ, જરૂર મુજબ મીઠું, 1 ચમચી મરચું, અડધી ચમચી હળદર, થોડોક અજમો, થોડુંક જીરું, ચપટી હિંગ અને મોણ માટેનું તેલ। તો ચલો આપણે ચાલુ કરીએ મસાલાવાળી પૂરી બનાવવાનું। ચલો હવે આપણે સૌપ્રથમ મસાલાવાળી પૂરીનો લોટ બાંધવાનું શરૂ કરીશું। જેના માટે 2 વાડકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે, 1 વાડકી જાડો લોટ લીધો છે, જરૂર મુજબ મીઠું લીધું છે, અડધી ચમચી હળદર લીધી છે, 1 ચમચી મરચું લીધું છે, થોડો અજમો મસળીને નાખીશું, થોડું જીરું મસળીને નાખીશું અને ચપટી હિંગ નાખીશું। હવે આ બધો મસાલો લોટ સાથે મિક્સ કરીશું। જો મસાલો મિક્સ થઈ ગયો છે એટલે એમાં આપણે મોણ નાખીશું તેલનું। જાડો લોટ છે એટલે મોણ થોડું ઓછું હશે તો ચાલશે। મોણની સાથે બધો લોટ બરાબર મિક્સ કરી દઈશું। આવો લોટ મોણ સાથે મિક્સ કરીને તૈયાર કરીશું। હવે એમાં જરૂર મુજબ થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું। જો હવે આ લોટ તૈયાર થઈ ગયો છે, જે ઢીલો પણ નથી અને બહુ કઠણ પણ નથી। તો આવો લોટ તૈયાર કરવાનો રહેશે। હવે એના ઝીણા ઝીણા લુવા બનાવીશું। બહુ મોટા લુવા નહીં બનાવવાના, આવા નાના નાના લુવા તૈયાર કરવાના। હવે આ લુવા તૈયાર થઈ ગયા છે, જેને દબાવી અને વણીશું, જેનાથી વણવામાં થોડુંક ઇઝી પડે। હવે આ દબાયેલા લુવા તૈયાર છે તો વણવાનું ચાલુ કરીશું અને એક બાજુ આપણે તળવાનું તેલ પણ ચાલુ કરી દઈશું, જેને મીડિયમ તાપે રાખીશું એટલે થોડી પૂરીઓ વણાય તો તેલ તૈયાર થયેલું હશે। તો ચલો હવે આપણે પૂરીઓ બનવાનું ચાલુ કરીશું। આ પૂરીઓ આવી નાની નાની જ વણવાની હોય છે અને એકની ઉપર એક મૂકીશું કે જ્યારે આપણે તળીએ ત્યારે લેવા માટે ઇઝી પડે। જો આ પૂરી આવી નાની અને બહુ જાડી પણ નહીં અને બહુ પાતળી પણ નહીં એવી વણવાની હોય છે। હવે આ પૂરીઓ વણીને તૈયાર થઈ ગઈ છે। આપણે તેલ નાનો લુવો નાખી અને ચેક કરી લઈશું। આ તરત જ ઉપર આવી જાય છે એટલે હવે એકદમ ધીમો તાપ કરીને આપણે તળવાનું સ્ટાર્ટ કરીશું। જ્યારે પણ પૂરી નાખો ત્યારે એકદમ ધીમો તાપ રાખવો, કારણ કે આ પૂરી 15-20 શાંતિ તળવાની હોય છે। હવે આ પૂરીઓ તળવાની ચાલુ કરીએ છીએ। બને ત્યાં સુધી ના ફૂલે એવી રીતની જ વણવી।
જો આ પૂરીઓ તળીને તૈયાર થઈ ગઈ છે. જો આ પૂરીઓ તળીને તૈયાર થઈ ગઈ છે, જે કેટલી ક્રિસ્પી થઈ છે એ તમે જોઈ શકો છો. અને આ પૂરી તમે ટ્રાવેલિંગમાં લઈ જાઓ તો 15 દિવસ સુધી પણ ખરાબ થતી નથી અને ચા કોફી જોડે ખાવાની તો બહુ જ મજા આવે છે. કેવી સરસ થઈ છે આ પૂરીઓ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો તમે એને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.